હેલો બધાય, કેમ છો? હું છું તમારો કેનેડાનો ગુજરાતી ફ્રેન્ડ ભલે, અને આ છે આપણી કેનેડાની લાઈફ. તારીખ થઈ છે 14મી ડિસેમ્બર 2020, વાર થયો છે સોમવાર, અને તમે જોઈ શકો છો એવી રીતે હું અત્યારે લિફ્ટમાં છું. વાગ્યા છે સાંજના 8:20 થઈ છે, અને અમે જઈ રહ્યા છીએ પોલર લાઇટ્સમાં. હવે પોલર લાઇટ્સ શું છે એ તમને કહી દઉં શોર્ટમાં. ગયા વર્ષે તો આવું કંઈ હતું નહીં. આ માસ્ક છે ને મેં એટલે પહેર્યું છે કે જો અહીંયા દેખાય છે લખેલું છે કે માસ્ક કમ્પલસરી છે, એટલે મેં કીધું ચાલો માસ્ક પહેરી લઈએ, કારણ કે સોસાયટીમાં કમ્પલસરી છે. પછી આ કોઈક વિડીયો જોશે ને પાછા શું બૂ કરી દે નહીં. હું એ કહેતો હતો કે અમે અત્યારે જોવા જઈ રહ્યા છીએ પોલર, કે જે ઓર્ગેનાઇઝ કરે છે અહીંયા જે ટોરોન્ટો પિયર્સન એરપોર્ટ છે, જે અહીંયાનું મેઇન એરપોર્ટ છે, એનું જે પાર્કિંગ છે, જે અત્યારે ખબર જ છે કે ફ્લાઇટ્સ ઓછી છે કોરોના વાયરસને લીધે, તો એ લોકોએ એક એવો આઈડિયા લગાડ્યો કે ભાઈ આ પાર્કિંગની સ્પેસ છે ને એને આપણે યુઝ કરીએ. અને યુઝ્યુઅલી જેમ આપણે દિવાળીમાં ત્યાં ઇન્ડિયામાં બધે લાઇટ ને રોશની હોય છે, એવી રીતે અહીંયા આખા નોર્થ અમેરિકામાં ક્રિસમસની લાઇટ્સ હોય છે, જે દર વર્ષે અમે જોવા તો જતા હતા બધા છોકરાઓને લઈને આવી રીતે બધા બંગલોઝમાં એવી રીતે શણગાર્યું હોય છે. પણ આ વખતે આ લોકોએ એવો આઈડિયા કર્યો છે કે આખું જે મલ્ટી લેવલ કાર પાર્કિંગ હોય છે, કાર પાર્કિંગને આખું ડેકોરેટ કરી દીધું છે. ફીઝ છે એની $55 ચાલુ દિવસે, સોમવારથી શુક્રવારમાં, અને સેટરડે સન્ડેના થોડીક વધારે હોય છે, કંઈક $10 વધારે હોય છે. તો જરા પણ ટાઈમ વેસ્ટ કર્યા વગર ચાલો જોઈએ કે કેવું છે આ પોલર લાઇટ્સ. ગાડી સ્ટાર્ટ થઈ ગઈ છે.
ક્રિસમસ. તો મિત્રો આ હતું આજનું પોલર લાઇટનું વિડીયો અને સૌથી બેસ્ટ પાર્ટ એ હતો અમે સ્ટાર્ટિંગમાં ગયા ને ત્યારે થોડુંક ઓલી લાઇન જોઈને એમ લાગ્યું કે આ તો ખોટું થઈ ગયું, બહુ ટાઈમ બગડશે. આપણે ઇન્ડિયામાં ત્યારે અમદાવાદમાં હતા ને, ડ્રાઇવ ઇન સિનેમામાં જ્યારે જતા ને ત્યારે આટલી ગળદી હતી લાઇન ગાડીની, કે જેમાં ગાડીમાં બેઠા બેઠા લાઇનમાં ઘણીવાર ગેટની બહાર ઊભું રહેવું પડતું ડ્રાઇવ ઇન રોડ ઉપર, અને પછી ધીમે ધીમે વારો આવે ત્યારે અંદર જવાનું થાય. ફરીથી ઘણા વર્ષો પછી પાછી એવી ફિલિંગ આવી મને. તો માસ્ક પહેરી લઉં પહેલાં, એક સેકન્ડ. તો હું એ કહેતો હતો મિત્રો કે મજા બહુ આવી. મારું માસ્ક ક્યાં છે? મજા બહુ આવી. અને અહીંયા છે ને સોસાયટીમાં બધે કેમેરા લગાડ્યા છે, એટલે વળી પાછું જોશે ને કે પબ્લિક એરિયામાં માસ્ક પહેર્યા વગર આંટા મારે છે ભાઈ, તો પાછા કોઈ કમ્પ્લેન કરશે. તો મજા બહુ આવી. સૌથી બેસ્ટ પાર્ટ એ હતો કે બધી જ વસ્તુ એક જ જગ્યાએ હતી, એટલે જનરલી આટલી લાઇટ્સ જોવી હોય ને તો જોવા મળે ખરી, પણ બધી જુદી જુદી જગ્યાએ જોવા મળે. આ તો કહેવાય ને કે વન શોટમાં જ પતી ગયું. એટલે અરાઉન્ડ ત્યાં લખેલું જ હતું કે 1 કિલોમીટરની અંદર છે ટોટલ ડિસ્ટન્સ, એટલે અરાઉન્ડ કહેવાય ને 800-900 મીટર જેટલું હશે. પણ ટોટલ અડધી કલાકમાં આખી વસ્તુ કવર થઈ ગઈ. છોકરાઓને લઈને જે લોકો અહીંયા કેનેડામાં રહેતા હોય, છોકરાઓને લઈને જવા જેવી જગ્યા છે. હું પણ મારી ડોટર અને મારી વાઈફ સાથે ગયો હતો, પણ એ લોકો પહેલાં ઉપર જતા રહ્યા હતા, એટલે મેં કીધું હું પછી વિડીયો બનાવતો ઉપર આવીશ, કારણ કે એ લોકોને જનરલી હું વિડીયો બનાવું ને એટલે ટાઈમ છે ને એમાં કંટાળી જાય, એટલે હું પછી છેલ્લે આવી રીતે ઉપર જતો હોય. તો મિત્રો, જો વિડીયો ગેમો હોય તો જે લોકો બી આ કેનેડામાં હોય એની સાથે શેર કરજો, જેથી કરીને એ લોકો પણ આ માણી શકે. અને નેક્સ્ટ વિડીયો આવે ત્યાં સુધી બધાને આવજો.
અહીંયા થોડુંક ધીમે બોલવું પડે છે કારણ કે આજુબાજુમાં એટલી શાંતિ છે ને એટલે બધા સૂઈ ગયા હોય. વાગી ગયા છે રાતના 11.